તમારા માટે આજે એક નવી રેસીપી લઈ આવી છે જે શિયાળામાં ખવાતી હોય છે, અડદિયા. એના માટે જે સામગ્રી જોઈએ છે એ મેં અહીંયા તમને બતાવું છું. અડધો કિલો અડદની દાળનો લોટ, અડધો કિલો ઘી, અડધો કિલો ખાંડ, બુરું પણ કહેવાય. આપણે અડધો કિલોમાંથી થોડી કાઢી લેશું જેથી કરીને મીઠાશ જળવાઈ રહે, નકર વધારે મીઠાશ થઈ જાય. જો લોટ જેટલો હોય એના પ્રમાણે અડધો કિલો ખાંડ લેવા જઈએ તો મીઠાશ મને થોડીક વધી જાય. જો તમને મીઠાશ વધારે જોતી હોય તો જેટલો તમે લોટ લ્યો છો તેટલી જ ખાંડ લેવાની. પછી આ સ્પેશિયલ મસાલો આવે છે તે, પછી સૂંઠ, ગુંદ, કાજુ અને બદામ. અને સૌ પ્રથમ તેમાં આપણે ઘી ઉમેરશું. ઘી સહેજ પીગળી જાય એકદમ પછી આપણે એમાં નાખશું અડદનો લોટ. ઘી ઓગળી ગયું છે તો હવે આપણે એમાં લોટ નાખી દઈશું. અને એને ઘીમાં સતત હલાવ્યા રાખવાનું. ગઠ્ઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે ફ્લેમ છે ગેસની એ ફાસ્ટ જ રાખવાની અને આ રીતે હલાવવાનું. દસ 15 મિનિટ તમે આવી રીતે પકાવશો એટલે તેનો રંગ આપમેળે ચેન્જ થઈ જશે. કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે કલર બદલવા માંડ્યો છે. થોડીક વાર આપણે હલાવશું પછી તેમાં ગુંદ નાખશું. વચ્ચે વચ્ચે હલાવતું તો સતત રહેવાનું. જો તમે હલાવશો નહીં તો નીચે લોટ છે એ જામ બેસતો જશે અને તમારો અડદિયા છે એ પરફેક્ટ બનશે નહીં. અને ફ્લેમને થોડીક વાર ધીરી પાછી કરી નાખવાની અને પછી પાછું હલાવવાનું. આ રીતે 15 મિનિટ હલાવવાનું અને કલર બદલે તે પછી ગુંદ નાખવાનું. કલર બદલે એટલે સમજી જવાનું કે આપણે જે લોટ નાખ્યો છે એ પાકવા આવ્યો છે. કલર બદલે નહીં. અને જો તમે એમાં બધું નાખી દેશો સામગ્રી તો તમને ખાવામાં જરાય મજા નહીં આવશે. એટલે 10-15 મિનિટ અને હલાવવાનું તો રહેશે. તમે જોઈ શકો છો રંગ એકદમ બદલી ગયો છે એટલે કે આપણો લોટ છે એ સરસ ચરી ગયો છે. તો હવે આપણે એમાં નાખશું ગુંદ. બજારમાં ખાંડેલો ગુંદ મળે છે ઝીણો, એ લેવાનો.
ફ્લેમને ધીરી કરી નાખવાની. ધીરી ફ્લેમ કરી સૂટ પાવડર નાખી તેમાં તૈયાર મસાલો આવે છે અડદિયાનો એ નાખી અને પછી કાજુ બદામની પેસ્ટ આપણે બનાવી એ નાખી દેવાની અને ફ્લેમને બંધ કરી દેવાની. આ બધું નાખી અને છેલ્લે ગેસની ફ્લેમ બંધ કરીને પછી આપણે એમાં ખાંડ એડ કરશું. મેં તમને અગાઉ કીધું ખાંડ અડધો કિલોનો લોટ હોય તો આપણે અડધા કિલોની ખાંડમાંથી થોડી ખાંડ કાઢી લેવી એટલે મીઠાશ છે એ જળવાઈ રહી. બંધ ફ્લેમ ઉપર આ રીતે હલાવવાનું. હલાવ્યા પછી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણું સ્ટ્રક આ પ્રમાણનું રહેશે. હવે એક થાળી લઈ એને ગ્રીસવાળી કરવાની. તમે ઘીથી એ કરી શકો છો અને તેલથી એ કરી શકો છો. હવે આમાં આપણે જાયફળ નાખી દઈશું. આ રીતે ખમરી અને જાયફળ તમારે હલાવી દેવાનું. હાથમાં ઘી લઈ અને આમ આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. સ્પ્રેડ કરી આ રીતે આપણે કેટલા જાડા પ્રમાણમાં અડદિયા ખાવા હોય એ પ્રમાણે ડીશમાં આ રીતે તૈયાર થઈ જાય પછી 10 મિનિટ પછી આમાં ચાકુથી કાપા કરી લેવાના. તો રેડી છે આપણે શિયાળાની મસ્ત મીઠી રેસીપી અડદિયા. જરૂર એકવાર ટ્રાય કરજો અને તમને સારા લાગે તો મને કમેન્ટ્સમાં લખજો તો હું બીજી આવી રેસીપી તમારા માટે બનાવીશ.